બહુ મથો ને બહુ મથે મામી કે વીઘો માંડ પવાય તો રઘુરાય રીજે રાજરા કે નવખંડ પૃથ્વી કારણ કે સમાજ ભેગો થાય કોઈ સુખીઓ આવે કોઈ દુખીઓ આવે કોઈ રાખ હોય કોઈ ગરીબ હોય કોઈ નબળો હોય મારી માં સિંધુ મેરડી મારા બાપ વરવાની દેવી મારા દાદા જોગીની દેવી મારી માં પોતીના કલાપની દેવી દેવી કોને કેવી સાહેબ પાટણ ની અંદર પાટણ પટ્ટી રાજા કહેવાય જાતનો દરબાર રજપૂત જેના ઘેરે 92 લાખ માળવો પૂજે સાહેબ સૂરજ આથાની કાયમ હોનાનો સૂરજ દુખ્યા હોય ને આહુડાલું છે અનાજ નો હોય ને અનાજ આપે માયા નો હોય ને માયા કહેવત માં કીધું ને દિવસો વૈયા ગયા વાતો ના થઈ જા વૈયા ગયા વાતો કરવા બેહો ને ભાઈ તો રાતો ની રાત બાકી પડે જનતી રગડતા એ જન્મા સમયાને અમર સે સૂરજ ફૂલ સાયવા જનનામ પોતે દરબાર છે એક દિવસ બે દિવસ ગામડે ગામડે પોતાનો ઘોડો લઈ સરસા કરે છે કોઈ રાજમાં દુખી તો નથી હાલતા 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 પાટણની જગ્યા મૂકી વાઘેલની જગ્યાની અંદર આવે मरी रागनी और तू मरी रागनी बंदगी मरी नाग वाड़ियानी अंदर नजर नाखी પાટણ નો રાજા પોતાનો ધર્મદાદા નારસિંહો વીર પૂજે હોય પણ વાઘેલની જગ્યાની અંદર આવ્યો ને વાડિયાની અંદર નજર નાખી નજર એની બગડી ગઈ બાપુ કાળા માથાના માનવી મારી કાળી વેલના ઝૂપડા ભાઈ હું તો દુઃખમાં ભાગીદાર હું તો રોતાના આહુડા લોસું
મારાથી થોડી નજર મારી રૈયત ઉપર ન રખાય, પણ 92 લાખ માળો દુજે પણ મારે કોઈ વૈશ વારસ નથી. ઓહો, આ દુનિયાની અંદર હાહાકાર મચી જાય કે પાટણનો રાજા વાઘરીની અંદર વટલાણો. બાપુ, જગતમાં જેટલા તમે ભાઈયા છો ને એટલા હલકા થઈ જાઓ. તમારું માન નહીં રે, તમારું કોઈ પાન નહીં રે. નહીં, હું રાજા છું. પોતે ટૂંકની અંદર રાજા વટલાણો છે. પાટણનો રાજા કાળી વેલની અંદર વટલાય છે અને વાઘેલની જગ્યા ત્યાં પણ વાઘે ગયા ભાઈ. બેટા, તમે તમારું ધર્મ છે સર માનો છો ને? તમારું ધર્મ છે માનો છો ને? હું ના નથી પાડતો. તમારામાં વાણવટી શિકોતેરી માં મેલડી આવી છે, પણ મારો ધર્મ દાદો નારસિંહ છે. જાઓ, કોઈ માનો ધર્મ પાળશે અને કોઈ મારા બાપનો ધર્મ પાળશે. નવ મહિના નામાધારી દીકરા, એકનું નામ વરવો પડ્યું છે. મોટા દીકરાનું નામ વરવો પાડ્યો. સમય જાતા બીજો દીકરો જેનું નામ સંજો પડ્યું છે. 9 મહિના નામાધારી કેરીના ફાડિયા દેખી આખી રૂપના અંબાર સૂર્યના તેજ ઝાંખા પડે. 9 મહિના થાય નામાધારી દીકરી જેનું નામ આઈ પોતી પીડ્યું છે. માવતર મરી ગયા ભાઈ. ભગવાન માતાજીનું નામ રાખો. 2 જણા અવસાન પામ્યા. સંગો મોટો દીકરો 7 વર્ષનો ને 5 વર્ષનો દીકરી જોડે તો 4 વર્ષની જેનું નામ ભાઈઓ એડા બની ગયા. ભાઈ ભાઈઓ રાવા બની ગયા. હાલો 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 વટલાણ સકાટવાને ભાઈ. ભાઈઓ, મારા મા બાપ મરી ગયા છે, પણ અમને તમે સકારો દો મારા ભાઈ. દયા આવે ને મારી દેવી જમે, મારા બાપ ની દેવી જમે ને તમને શેડો નાખવા દેજો, પણ મને મારો માતો મારા ભાઈ. ધક્કા મૂકી કરી કાઢી મૂક્યા છે. આ 2 ભાઈને ધૂણવાની ખબર નથી પડતી. ખાલી દેવીનું નામ લેતા પણ ધૂણવાની ખબર નથી પડતી સાહેબ. પણ દીકરી તો દીકરી છે. તમારે જોવું, દીકરી હારે જાય ને કારે શેડો નાખ્યા છે. બાપની દેવી જમે દીકરી શેડો ન નાખ્યા. યાદ જોડી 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 સમય ગયા મરના દિવસો જલનું શું જોયા બને છે. ધરતી ધરતી માં કોઈ ધણી મળે શું કરે બિચારા.
દેવીની જગત ઉપર આવીને કઈ પાઘડીઓ વાળા બેઠા હતા ભાઈ 5 વર્ષની બોર વીડા આહુડા પાડવા પગે લાગ્યા ત્યારે ગોતરીયાએ પૂછ્યું ભાઈ આ છોકરી હું લેવા રોવે છે કોણ છે ઈ કે બોલું વડલાડ નથી ઈ છે બાપા બાપા ખોબો ધૂળ ખાઈ ખાઈ દેવીના મઢડાની આની ખોબો ધૂળ ખાઈ દેવીના મઢ ઉપર જઈ 12 મોવાળા તોડીને નાખ્યા છે બહુ થયું ને ત્યારે મોટાએ કીધું ભાઈ આને એક કામ કરો તારો હું જોઈ બોલ દે કે બીજું મારા માયા લાગણી ધન દોલત મારા કાઈ ન જોતું તો પણ આ દેવીનો જે ભાગ છે ને આ દેવીનો ભાગ મને આપી દે અરે ખબરદાર આ દેવી કઈ તમારી થોડી છે કે તને દઈ દઈ બાપા પણ એક કીધું ભાઈ કે ઓલો જૂનો ફોટો પડ્યો છે ને માણવટીનો સિંધોડી મેલડીનો આપી દો ચંદ્રો સરી સાફ કાઈ ન દેવાય પણ દેવીનો ફોટો આપી ગયો લઈને બેસી જાય ગમે એમ તો દેવીના ઘરનું ઢીંગલું પેઢી ઉપર ફોટો પડ્યો દઈ દીધો પણ દિવસો વિતવા મેડા મરે પોતેના ધનની દેવી કેમ મળે ભાઈ સારું વસ્ત્ર નથી પગમાં પહેરવા ખાખડા નથી સારો રોટલો અનો દાણો મળતો નથી 1 વર્ષ 2 વર્ષ 5 7 વર્ષ કેટલા દી હોય પણ મારા વાલા દેવી હાટો તેને 12 વર્ષ ગાડ્યા છે દેવી હાટો 12 વર્ષ ગાડ્યા છે મોટા ભાઈ તને દેવી ઉપર ભરોસો નથી ગર્વ નથી પોતી બોલે બોલે અરે આ જગતમાં મારી સિંધુડી મેલડી હોય ને આ જગતમાં મારો બાપ મારસિંગો હોય તો આપણી ઉપર આ દુઃખ હોય પણ આપણી દેવી ક્યાં કેમાળો સેવી ગઈ કાતો કે આપણી દેવી કમાઈશ વહી ગઈ છે ભાઈ કદાચ ને આપણી દેવી કોઈ હારાનો હથવારો કરીને વહી ગઈ છે
તો દિન રાત ખાતો ફોટાને સાથી ઉપર રાખે છે. હે બેન તું હું તો સાથી ઉપર ફોટો રાખે છે. આ દેવી તો નથી અહીંયા ક્યાંય. તેણે બારું બાજ્યા ઝઘડી પડી પણ દીકરી તો દીકરી ગા શકે છે. ક્યાંય વરવાઈએ કીધું આ ફોટો મને દઈ દે ને તો હું ફોટા દરિયામાં નાખી દઉં. શું લેવા કે હવે જીવને જમને વાદ આલે છે હવે સહન નથી થતું. એક તો મેળા ખાય ખાય ભાઈઓ મૂક્યા હકુ મૂક્યું દેવી મૂકી આપણે ભૈયા ભાઈઓ આપણે નબળા સકારા દીધા. પણ મારા વરવા મારા સગા હવે તો રવા દે ભાઈ. આ ફોટાના આધારે મને જીવી ખાવા દે. અને વરમાએ નક્કી કર્યું ભાઈ કે આજ પોતડી હોઈ જાય ને એટલે ફોટો લઈને નાખી તો દેવો છે. બરાબર 12મા સમય થયો. વરા કેટલા છે ખબર? પૂરા 12 વર્ષ થઈ ગયા. કઈ કો બદલી ગયો. 12 વર્ષ રાતના 12 વાગે અને જ્યાં વરવો ઉભો છે અને જ્યાં સુબીના હાથ ડાડ્યો ને ત્યાં તો 3 દાણ સકલી આમ ગઈ 3 દાણ સકલી ઉગમણી હાલી માથે બોલતી બોલતી ગઈ. વરવા ભાઈ આ શું કરે તું? આ 12 વર્ષ થઈ ગયો પૂરો છે મારી દેવી આવી ગઈ છે. અગોર જંગલની વાટે કીધી હાલી નીકળ્યા. સિંદુરિયાના હારે આવ્યા. કસોટી વગર ધર્મ મળતો નથી ભાઈ. કસોટી વગર દેવી મળતી નથી. કસોટી વગર દાદો નથી મળતો. સહન કરો તો સહન શક્તિ. શક્તિ એટલે માતાજી પણ સહન રાખો. સહન શક્તિ. આવું દુઃખ તો હવે કોઈની માથે નથી ભાઈ. અને મારા બાપ વરવાની માથે દુઃખ પડ્યું. મારા બાપા સગાની માથે મારી માં પોતડીની માથે દુઃખ પડ્યું. જગત ની અંદર કોઈ સહન ન કરે હો. અને 12 વાગે આવી ખમા ખમા મારી નાય ખમા મારી કરી મારા વરવા મારી દીકરી પોતડી અને જાજે ખબર તેરી આવી મારી ચિતોડી આવી મળે તું મારી નાખીશ ને તો મારા નામ અમર થાવ. આજ મારી દેવી માંગે તો મારો જીવ આપી દો. ગરાણ વગડાની અંદર પાછળ રાજની અંદર દેવી આરે પોતડીએ વાતો કરી. મારી બેટા મારી દીકરી તું માંગ તારે હું જોઈએ કે નહીં મારી આજ તું માંગી લે. ભલે મારી પાસે કાઈ નથી પણ માંગી લે. મારો તાળી રાત માંગી લે દઈ દઉં. યા દેવી બોલી યા મારી પોતી યા મારી પોતી. હા મારી હું જોઈએ તારા હાથનો કણકો ખાવ.
અરે રે રાતી પાઈ નથી, મોઢાની અંદર મૂકવા દાણો નથી, મારી તારે ખાવું છે. હા મારી દીકરી મારા વરવા મારા સગા તું મને જમાડીને ચિંદુરિયા ના ખાઈને ખમાતો તને કે મારી બીજું તો કાઈ નહીં, પણ મારો બાપનો દીકરો માનતો નથી એમ. હા તો તારા વરવાને કહેજે કે મને ઓળખી લઈ જાઉં, હું આવીને ઊભી રહીશ. પોતડી ભાઈ બે પડકે બેહી ગયો વરવા. હા બે આ તો દેવી આવી કે ના ના બેન આપણું મોત નજીક આવ્યું ને એટલે તને ભણકારા વાગે, બાકી આપણી દેવી થોડી આવશે. હવે તો ઘડિયું વાગી રહી છે, દરિયાની અંદર ડૂબી મરી જવું છે બેન, બીજું મને કાંઈ નહીં. નહીં ભાઈ મારી દેવી સિંધુડી મેલડી બોલી કે મારો બાપ મારસી કો બોલી ગયો ને એ કોઈ દી ખોટા શબ્દ ન હોય. હું કીધું બેન કે બરસી વાત ની ઉગશે, સૂર્યની કિરણો હાલ છે ને અને ઉગમણી દેશમાં લી ભાઈ આપણી દેવી એમ બોલી ખાંડિયો આવશે, હે ખાંડિયો એકલ આવશે. એ બેન ખાંડિયો એટલે શું કે ભાઈ એને એક બાજુનું શીંગડું ભાંગી ગયેલું છે અને એક બાજુનું અખંડ શીંગડું છે. પછી કે મારી પોતડી તું દે અને વરવો ખાઈ ખમાન કરે. સિંદુરિયા બેનના હારે મારી માં સિંદુરી મેલડી એકદી મારા ખાંડી આખડની રણછોડ્યોની દેવી મારી વાકેલા થડાની દેવી હાલતા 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 દેવી હારે જેના નામ સડી ગયા, દેવી હારે જેના બોર્ડ મુકાઈ ગયા, સિંદુરિયો મૂકી અને મોટા ભાઈ જૂની જગત જેને એમ કહેવાય ઢાંકણ પોડા દેવીના વાળા સાહેબ કોણ પીના ખબર? મારો બાપ હગલો હતો, મિલો હરો વસ્તી પાટાનું ખાટું લઈ દેવીને લઈ દેવી પૂછતા પૂછતા એક પીડા ખાઈની જગ્યાની અંદર સાવ મારી મારી વસ્તી એક તો સોચની પાહો નો રસાવી દો, હગલા વગલાનું નામ અમર નો કરી દો. તેથી મને પીડા ખાઈની જગ્યાની અંદર મને સિંધુરી મેલડીને ખોટ લાગી જાય. વર્ષો भी જાય ગયા, 5-5 7 પેઢી થઈ અને કરસંગિયાને ખબર નથી કે હું કૂવો બની છે. મારા બાપ બસુડા, મારો બાપ બસુડો આખે આંધળો હતો, કાલે બેરણ દેશની ખબર નથી. કરસંગિયા વિશ્વાસ માડી હાલે મારા કરસંગે મારો નામમાં ભાતો પીડીને બેઠા. 4 વાગ્યાની ઘડીની અંદર તો અમીના વોડકાર નો લાવું આ દુનિયાની અંદર તારા ભાગેલા ભોય પડવા તો મારા કરસંગિયા અને તમે અમીના વોડકાર નો લાવું ને એ તો તું મને દાદા
પગલા ઉગલા ને દેવી મને સિંદૂરી મેળવીને ભોય પાકી જાય. બેટા મારા ભુવા તને રાજા કરીને ફેરવું, તને રાજા બનાવી દઉં, તને તારા દસડાને જીતકો ઓશિયાળો આહુડું પડવા દો અને જગતના તો ઓશિયાળા રહેવા દો ને તેથી મને સિંદૂરીના ભોય પાકી. દીકરા જલ્દી થોડો મને કાળો તારો ના કાઢ્યો મારા બાપ. ના દીકરા માથે ઉભા બાપા પાણી પી લે. બાપા બટકું રોટલો ખાઈ લે. ભાવું લાગે પોકાર મારા દીકરા મારા ભેમજીડા ને મારે એકે આશા નથી રે પણ મારી દેવીના દર્શન થઈ ગયા હોત ને મનુષ્ય દીકરા. બેટા આપણી દેવી સમય ને 4 વાગ્યામાં મારો કરસજો પાછા ભીડી તેથી મારી વસ્તી મને પ્રેમજીરાના હાથમાં તો મારજો, મને બોલાવો તો ખરા, હું આવીને ઊભો રહીશ. મારી વસ્તી મારી સિંદૂરી મેલડી હમો ભાવ રાખજો, મારા બાપ નારસિંગાની હમે હમો ભાવ રાખજો. અને જગતની અંદર મારી વસ્તીને કોઈ મારી કરતો હવે যদি આડો નો ઊભો રહું ને તો તમને નારસિંગાની દેવીને ખોજ લાગી જાય. હાસી હુકડીના ભાત ખવડાવ્યા હોય મારા દાદા મારી સિંધુરિયા
બહુ જયારે બાધા પીડે ને ત્યારે ભુવાને ઓરતા બોલી આવે છે. કેવી ઓરતા બોલી ખબર કે આજ આ પીડા ખાઈ અંદર મારી વિલોહન વસ્તી મારી નાય ઉતરી છે, પણ આવી મારી નાય તારા આવશે. આવા મારા ભાઈઓ કેદી ભેગા થાય. ઓરતા બોલી તેરી જમી સિનાહણ માથે સડી ગઈ, મારા પંખીડા ઉડી ગયા, મારે નાથ જલા પગલા પડ્યા રહ્યા. મારો કરસન્યા દેવીના મઢામાં જોવે ને મુંડો ખાલી લાગે છે. કે મારી બીજું તો કાઈ નહીં, કે કાલ મારા ભાઈઓ હતા, કાલ મારી નાયત હતી, આજ મારો લાવનારો ઘેરો ઉડી ગયો છે. પણ બેટા રવાતે મારા ભુવા ઓરતા બોલી પીડા ખાઈની જગ્યાની અંદર જો બસડો ઓછું થવા દો અને સેસર વાડામાં લીધો રવાડું કાંડું થવા દઉં ને તો તમને દાદા હગલા ઉકલાની દેવીના ફેટ લાગી જાય.
ભાઈ